છે અને શિયાળાની ઠંડી એટલે શિયાળાની ઠંડી. તો આપણે આવી ગયા છીએ અહીં પીછી કરવા બહાર ઓટે, તો પીછી કરી લેવી. પીછી કરીને આપણે ભાગ્યા વાડીએ કેમ કે બે બાલ મંદિર વાળા વાસડા છૂટી ગયા છે, તો એ આવ્યા છે એટલે ફોન આવ્યો હતો એટલે આપણે ભાગ્યા વાડીએ. તો પહોંચી ગયા વાડીએ. ત્યાં તો આપણો બ્લેક કમાન્ડો અને રેડ કમાન્ડો બે વાસડાની પાછળ દોડ્યા હાવ હાવ કરતા. બાલ મંદિર વાળા વાસડાને તગડીને આપણે આવતા ગયા ઘરેથી વરિયાળી સોરવા માટે દાડિયા લઈ ગયા. દાડિયાના સાધન તૈયાર કરીને આપણે હાલતા થઈ ગયા અમે. દાડિયાને છોડવાનું કામ ચાલુ છે. આપણે દાડિયામાં પાણી ભરતા લઈને પાણી ભરવા ભરતા છીએ. આપણે આપણે બેસી ગયા છીએ રોંઢો કરવા. તો બધા રોંઢો કરવા બેસી ગયા છે. તો હાલો આપણે બધા રોંઢો કરવા. બ્લેક કમાન્ડો અને રેડ કમાન્ડો સાથે આપણે આવતા